આવી રીતે ધોવા પડે બસ લેવા આપણે શું आदू लहसुन मरचा चना नो लोट તમારે આ લોટનું કંઈ બનાવીને ખાવા આમાં શું કે ચોખાનો લોટ છે ને ચોખાનું છે ત્યારે કડક બને હા હા કોર્નફ્લાવર જેવો જ આવે હે ને એને મિક્સ કરી દેવાનો છે ગોળ લીંબુનો રસ કરીને કાઢવું નાખવાનો અંદર એમ તમે કાપો હું કાઢું લાવો ભાભી તમે આ મૂકી દે એમ જ તમે કાપો हाँ पतलो चाकू है जो जो मरचो मीठो हळदर લોટો જ બરોબર તો કરવાનો ત્યારે સરસ ધાણા આમાં જો તેલ હોય ને તો સારું આ લીંબુના પેલા પડેલા છે અંદર એ તો બળીને જાય એના માટે હા હા આવી રીતે બધા પિંડા વાળ દેવાના પાત્રામાં સાઈડ થોડું તમે આમ મૂકો છો હા પાપા લીંબુ બી જોઈ પાપી નીચે બે જવું પડશે લીંબુ આવી રહ્યા લઈ લીધું હવે કઈ જરૂર નહીં આ ઢાંકણ આપીને પછી અહીંયા ઓઇલ ચોપડી દેવાના ને આમાં પછી કેવા કડક કડક ભાવે ભાભી આના તો તે બધા કાચો આટો ના રે કાચો થોડા ઘણો હોય એ કઈ જાય આવી રીતે